नमस्कार विद्यार्थी मित्रों, आज आपके चैप्टर नंबर 8 गति की अंदर वीडियो नंबर 7 सिखवा दे रहे हैं। ये पहला मित्रों खास याद रखी लिए आपने वीडियो नंबर 6 के अंदर आपने प्रवेग सूत्र सीखा था a बराबर v माइनस u भाग्या t। आ सूत्र में बराबर मगज में एक बार दाखल जो सूत्र आवतो से तो आपको काम आगे बहुत मस्त मजानो छे। वो कितनी वस्तु शॉर्ट में अंदर एकदम सिंपल भाषा में तुमने समझाओ, थोड़ो प्रयत्न करिए बधाने खबर पड़े। तो शुरुआत करू छु मित्रों, जो ताको एक नोद स्वरूप ने चर्चा से के तैयार करू ना करू तुम्हारी मर्जी की वस्तु छे। आई में लिखेलू छे u बराबर 5 मीटर प्रति सेकंड। u मतलब प्रारंभिक वेग। बीजी वस्तु होती v बराबर 10 मीटर प्रति सेकंड। v मतलब अंतिम वेग, तुम्हें बता जानो u में जी वेग v થયો, वेग 5 में थी 10 થયો, બધાને ખબર પડે છે કોઈ એવો હાવ પણ નથી। वेग 5 तो नवे वेग થઈ ગયો 10, મતલબ પદાર્થના વેગમાં વધારો થયો। આ 5 માંથી 10 વેગ થતો લાગતો સમય દાખલા તરીકે 2 સેકન્ડ। વેગ 5 માંથી 10 થયો એ માટેનો સમય કેટલો લખ્યો છે મિત્રો? 2 સેકન્ડ। તો હવે આપણે જોઈએ મિત્રો प्रवेग नु आपणी जोडे सूत्र हतु a बराबर b माइनस u भाग्या t। किंमतो जो मुकवी छे बीजु कई काम नथी करवू। v नु मूल्य छे 10 माइनस u नु मूल्य छे 5 भाग्या t नु मूल्य छे 10 माथी 5 बाद करिए तो जवाब आयो 5 भाग्या 2। 5 भाग्या 2 5 નો અડધા કરીએ તો 2.5 આ જવાબ આપણને મળ્યો। a નો મતલબ કોનો? પ્રવેગ। તો a નો જવાબ આવ્યો 2.5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર। આ પ્રવેગ નો SI એકમ છે। તો અહીં આપણો જવાબ a નો આપણને મળ્યો। ધ્યાન બીજું બધી જ કિંમતો શોધીએ પછી આમાંથી કંઈક સમજાવીએ। ચલો બીજી એક વસ્તુ ધ્યાનથી મિત્રો ખાસ જોવાનું છે, બીજું બધું આવડશે। અહીં મેં લખેલું યુ બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ અને વી બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડ, સમય લખ્યો છે 2 સેકન્ડ। પહેલા વેગ હતો 10, હવે વેગ થઈ ગયો 5, મતલબ વેગમાં ઘટાડો થયો તમે બધા જોઈ શકો। એ માટે સમય કેટલો લાગે? તો મિત્રો 2 સેકન્ડનો સમય લાગે। ચલો ફરી એકવાર પ્રવેગનું સૂત્ર a બરાબર v માઈનસ u ભાગ્યા t। કિંમત આપણે મૂકવાની શરૂઆત કરીએ તો v નું મૂલ્ય 5 માઈનસ u નું મૂલ્ય 10 ભાગ્યા t નું મૂલ્ય 2। ચલો મિત્રો 10 માંથી 5 જાય તો માઈનસ 5 ભાગ્યા જવાબ નીચે હતો એમ ના એમ 2। ચલો મિત્રો 5 નો અડધા કરો આપણો જવાબ બની જશે 2.5, પરંતુ કેવા? તો માઈનસ। તો અહીં એનો જવાબ મળ્યો માઈનસ 2.5 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર। તમે બધા જ જોઈ શકો છો જેટલી વસ્તુ શીખ્યા છો એ જ લખો, કોઈ નવું નહીં। અહીં તમે બધા જુઓ તો વેગમાં વધારો થયો, વેગમાં વધારો થાય તો પ્રવેગનું મૂલ્ય ધન મળે છે, બધા જોઈ શકો। અને જો પ્રવેગનું મૂલ્ય ધન મળે, વેગમાં વધારો થાય તો આપણે આવી ગતિને કહીશું મિત્રો પ્રવેગી ગતિ। કેવી ગતિ કહીશું મિત્રો? પ્રવેગી। ચલો આ બાજુ જોઈએ 10 માંથી વેગ 5 થયો, વેગમાં ઘટાડો થયો, વેગમાં ઘટાડો થાય તો પ્રવેગનું મૂલ્ય
કિંમત કેવી છે તમે બધા સમજી શકો છો પ્લસ માઈનસ મારે કઈ સમજાવવું નથી અને જો પ્રવેગ ઋણ લે ઋણ મળે તો પદાર્થની આવી ગતિને આપણે કહીશું મિત્રો પ્રતિપ્રવેગી ગતિ બહુ સિમ્પલ વાત હતી કોઈ જ વસ્તુ ગોખવાની નથી ચલો તો મિત્રો હજુ એક સ્ટેપ આગળ U बराबर 10 मीटर प्रति सेकंड, V बराबर पर 10 मीटर प्रति सेकंड, समय थयो 2 सेकंड। पहला वेग 10 तो अवे पची 2 सेकंड पची पर वेग 10 ज रह्यो। नथी वेग में वधारो थयो, नथी वेग में घटाड़ो थयो। ध्यान थी जोइए बहुत मस्त वस्तु। नथी वेग वध्यो नथी वेग घट्यो तो प्रवेग नु सूत्र मूकीए a बराबर u माइनस u भाग्या t v नु u नु मूल्य मुकवानी शुरुआत करिए तो v नु मूल्य 10 u नु मूल्य 10 t नु मूल्य 2 10 માંથી 10 જાય 0 ભાગ્યા 2 જવાબ આવે તો મિત્રો 0 મીટર પ્રતિ સેકન્ડ આ મૂલ્ય આવી ગયું a નું મૂલ્ય ત્યાંથી અહીં પ્લસ મળ્યું અહીં માઇનસ મળ્યું અહીં શૂન્ય મળ્યું પ્લસ મળે ક્યારે પ્લસ મળે અહીંથી જ સમજી કે વેગ વધ્યો પ્રવેગ ધન અને બીજી વસ્તુ મિત્રો સિમ્પલ એ સૂત્રમાંથી સમજી લો વીનું મૂલ્ય વધારે હશે તો જ જવાબ પ્લસ આવશે તમે સમજી શકો કારણ કે વીમાંથી વ્યુ બહાર થાય છે આ આપણું માનસિક રીતે તૈયાર કરવાનું મુદ્દો છે મિત્રો આમાં કંઈ ગોખવાનું કોઈને કશું સમજવાનું બીજું આવતું નથી તો અહીં મિત્રો આપણે લખીએ વેગમાં વધઘટ થતી નથી આથી પ્રવેગનું મૂલ્ય પ્રવેગ કયો મળે છે મિત્રો શૂન્ય મળે અને જો પ્રવેગ શૂન્ય મળે તો મિત્રો આપણે આને કહીશું અચળ વેગી ગતિ પ્રવેગી કહેશો તો પણ ચાલશે અચળ પ્રવેગી લખો કોઈ જ પ્રોબ્લેમ એનું મૂલ્ય બદલાતું નથી અચળ જેની કિંમત ના બદલાય એના માટે મિત્રો શબ્દ લાગશે અચળ તો અહીં આપણી ચર્ચા મુજબ એક સાથે બધી જ વસ્તુ ક્લિયર તો થઈ છે પરંતુ મારે હવે આની અંદરથી એક સિમ્પલ વસ્તુ લખવી છે v અને u ના સંબંધ વિશે ધ્યાનથી v અને u નો સંબંધ અહીં v વધારે છે કે u વધારે છે એ મગજમાં અહી વેગ 5 તો અહી વેગ 10 થયો મતલબ v નું મૂલ્ય વધારે v નું મૂલ્ય વધારે તો આપણે ચિહ્ન મૂકી દઈએ ગ્રેટર દે v મોટો છે કોના કરતો u કરતા v મોટો u નાનો v મોટો u નાનો અહી મિત્રો 10 અને આ વેગ છે 5 v નાનો છે તો આપણે ચિહ્ન મૂકી દઈએ લેસ દે આ સમજવું બહુ જરૂરી અહીં v અને u બંનેના મૂલ્ય સમાન છે માટે મેં વચ્ચે ઇક્વલ ટુ બરાબરનું ચિહ્ન મૂક્યું તો અહીં કમ્પ્લીટ ચર્ચા મિત્રો એક સામાન્ય સાવ પાંચમા ધોરણના વિદ્યાર્થીને જે રીતે સમજાવીએ એ રીતનું કામ પૂર્ણ કર્યું છે હવે આના આધારે મારે કેટલી વસ્તુ લખવી છે ખાસ મિત્રો ધ્યાન અહીં જ રાખજો પહેલી એક વસ્તુ નોંધ નંબર 1 ધ્યાન નોંધ નંબર 1 કે જો આના આધારે v ગ્રેટર ધેન u હોય તો પદાર્થના વેગમાં સમય સાથે વધારો થાય છે આથી પ્રવેગનું મૂલ્ય ધન મળે છે પદાર્થની આવી ગતિને પ્રવેગી ગતિ કહે છે મિત્રો અહીં ટૂંકમાં બધું સમજાવ્યું એને એક મુદ્દા સ્વરૂપમાં મેં
કોતરી દીધું છે. ધ્યાનથી જોજો આમાં કઈ મોટું છે નહીં. V greater than U હોય મતલબ પદાર્થના વેગમાં વધારો થાય. વેગમાં વધારો થાય છે આથી પ્રવેગનું મૂલ્ય કેવું મળે છે મિત્રો? ધન મળે છે. ધન મળે છે એટલે પદાર્થની આ વેગતિને આપણે કહીશું મિત્રો પ્રવેગી ગતિ. ચલો વાર્તા એક બેસિક મજાની ક્લિયર થઈ ગઈ છે. શરૂઆત કરીએ મિત્રો નોંધ નંબર બે થી. પ્રવેગક આપતા
তিনু বেগ মধেশ প্রবেগক এক্সিলেটর એક્ટિવાન તમે એક્સિલેટર આપશો તો વેગ વધશે ઘટશે મિત્રો વધશે અને વધશે વેગ વધશે તો પ્રવેગે ધર્મશે ના ગતિને આપણે કેવી ગતિ કહીશું મિત્રો પ્રવેગ તો આ પ્રવેગનું એક ઉદાહરણ છે ચલો બીજું ઉદાહરણ આ માનકર છે કોઈ દડો લેવો દડાને આપણે નીચે તરફ જમીન તરફ ગતિ કરાવી આઈથી છોડી દઈએ તો એના વેગમાં સતત ઘટાડો થઈ વધારો થશે તો અહીં શું લખું છું મિત્રો ખાસ શીખવાનું છે દડાને અધો દિશામાં સમજાવું ગતિ કરાવતા તેનો વેગ વધે છે મિત્રો ઉપરથી નીચે તરફ આવે તો એને આપણે અધો ગતિ કહીશું અધો દિશા પરંતુ જો કોઈ પદાર્થ નીચેથી ઉપર તરફ જતો હોય તો આપણે એને પ્રગતિ નહીં કહીએ પરંતુ ઉધ્વ દિશા કહીશું આ સમજવા માટે અહીં આપણે દડાને ક્યાં ગતિ કરાવી હતી મિત્રો અધો દિશામાં નીચે અધો દિશામાં ગતિ કરાવશો તો એનો વેગ વધે છે વેગ વધશે તો એ ઉદાહરણ થઈ ગયું મિત્રો પ્રવેગી ગતિ તો એ બેસ્ટ મજાના ઉદાહરણોની ચર્ચા ચાલુ છે જોતા જજો પ્રતિ પ્રવેગી ગતિના ઉદાહરણ એક્ટિવાને બ્રેક મારતા તેના વેગમાં ઘટાડો થાય છે એક્ટિવા દોડતું હતું મિત્રો બ્રેક મારી બ્રેક મારશો એટલે એનો વેગ વધારશે તો ઊંચો થઈ જશે વેગ ઘટશે વેગ ઘટશે વેગ ઘટે તો એને આપણે કહીશું મિત્રો પ્રતિ પ્રવેગી ગતિ બહુ બેસ્ટ ઉદાહરણ ચલો બીજું આના જેવું ઉદાહરણ લખીએ ધ્યાન જોજો કોઈ દડો છે દડાના ઉર્ધ્વ દિશામાં ઊંચા ભાઈ આપણે ઘણી બધી વાર ક્રિકેટ જોઈ ગયા છે કોઈ બેટ્સમેને હવામાં દડો ફટકાર્યો સિક્સર ફટકાર્યો તો એ દડો કાયમ માટે ઉપરના ઉપર ઉપરના ઉપર જઈ જશે ભગવાન જોડે જશે ના એ દડામાં થાય દડાનો ઉપર તરફ ઉછાળવામાં આવે એટલે એનો વેગ ધીમે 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 ઘટે જાય હું બોલ્યો શબ્દ મિત્રો કાયમ માટે ફિટ કરનાર તો મારે ત્રણ ચેપ્ટરનો ઉપયોગ કરવાનો છે ઉધ્વ દિશામાં ઉપર તરફ દડાને ઉછાળશો તો એનો વેગ ઘટશે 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 એક સમય મિત્રો એવો આવશે કે દડાનો વેગ થઈ જશે શૂન્ય ઘટશે એટલા માટે દસ નવ આઠ સાત છ પાંચ એમ કરતો કરતો વેગ શૂન્ય થઈ જશે શૂન્ય થઈ જશે એટલે ક્ષણ ભાવ થોડા સમયમાં એકદમ સાધારણ સમય માટે દડો સ્થિર થશે એટલે એનો અંતિમ વેગ થઈ ગયો મિત્રો જીવ પછી દડો ત્યાંથી નીચે આવશે આપણે નીચે આવે એની વાર્તા નથી આપણે વેગ ખાલી ઘટાડવો છે તો હું ઉદાહરણ શું લખું છું ઉધ્વ દિશામાં ઉછાળે દડાનો વેગ ઘટે વેગ ઘટે પ્રતિ પ્રવેગી બહુ મસ્ત ચર્ચા મિત્રો પ્રવેગી પ્રતિ પ્રવેગીની ચાલુ છે છેલ્લી વસ્તુ અચળ પ્રવેગ આ ઘરની પ્રોડક્ટ છે આને જ ખાસ શીખવાનું છે આ તો બુકમાં ક્યાંક મળી હશે પેલું શીખવું જરૂરી છે ગલિયારનો બધા ગોળા ચાલે પરંતુ જે દેખાય છે એની વાર્તા કરું ગલિયારના સેકન્ડ કોટાની ગતિ મિત્રો બંધ ઘડિયાળની ચર્ચા નથી કન્ટિન્યુ ચાલુ ઘડિયાળ છે એની વાર્તા છે આ ઘડિયાળની અંદર સેકન્ડ કોટો હશે એની સ્પીડ ક્યારે બદલાશે એવું થશે સેકન્ડ કોટો લાગે કોઈ જોતું નહીં દોડો ફટાફટ દોડવા મળશે ભાઈ કે આવું બધા જોવા માંડે તો હતે એના એ ધીમે ધીમે સ્પીડ ના એવું નહીં છે એની જે ગતિ હતી એ જ ગતિમાં સેકન્ડ કોટો ગતિ કરે જશે એનો વેગ નથી વધતો નથી વેગ ઘટતો કોઈ એક સ્પીડ પર રાખે કોઈ એક સ્પીડ પર
राखे पंखो पंखानी अबे पांच ऊपर रेगुलेटर राखी दिदु फूल पंखो पर राखी अबे ये पंखो जे व्यक्ति फरतो तो एज व्यक्ति फरसे नहीं धीमो थाय ने एना थी फास्ट था हां रेगुलेटर बदलसो त्यारे बदलासे पण मैं स्पष्ट शब्द रे कोई एक स्पीड पर राखेल पंखानी गति फिक्स करो बे ऊपर तो बे ऊपर પછી જે પંખો ફરતો હશે એનો વેગ ક્યારે બદલાશે નહીં તો અહીં મિત્રો આપણી ચર્ચા બહુ જ સિમ્પલ એવી પ્રવેગી પ્રતિપ્રવેગી અને અચળ પ્રવેગીની કમ્પ્લીટ થઈ આ મિત્રો ખાસ યાદ રાખવાનો ટોપિક છે આટલું જ આવડતું હશે મિત્રો તો આ ક્યારે તૈયાર કરવાનું મેં એક્ઝામ્પલ સ્વરૂપમાં રજૂ કર્યું છે અહીં એના ઉદાહરણ કેટલાક તમારી સામે મૂકી દીધા છે તો અહીં મિત્રો આપણી ટોટલ ચર્ચા પ્રવેગી પ્રતિપ્રવેગી અને અચળ પ્રવેગીની કમ્પ્લીટ થઈ તો મિત્રો ખાસ બધાએ આ વિડીયોની અંદર આ ત્રણ વસ્તુ આપણે શીખ્યા છીએ તો આ ત્રણ વસ્તુ વિશે ખાસ લખવાનું કામ તૈયાર કરવાનું કામ પોતાની રીતે પૂર્ણ કરવું મળીએ મિત્રો આપણે નવા વિડીયોની અંદર થેન્ક યુ